નમસ્કાર મિત્રો, નવા સ્કૂલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, 5મા ધોરણમાંથી છઠ્ઠા ધોરણમાં છઠ્ઠા વિડીયોમાં તમારે એક નવો વિષય આવશે જેનું નામ છે સંસ્કૃત. હવે સંસ્કૃત વિશે તમારે છઠ્ઠામાં ભણવાનું રહેશે. જે સંસ્કૃત વિષયમાં અક્ષર જે છે એ હિન્દીની મળતા આવે છે. હિન્દી તમે 5મા ધોરણમાં ભણી ચૂક્યા છો. અમુક એના અક્ષરો સંસ્કૃતના અક્ષરો જે છે એ બધા હિન્દી ભાષામાં મળતા આવે છે. તો આજે સંસ્કૃત વિષયમાં કહેવા માંગુ છું કે સંસ્કૃત છે એ આપણે પ્રાચીન ભાષા છે. જેના ધર્મગ્રંથો છે, ઉપનિષદો છે કે ધાર્મિક પુસ્તકો છે એ સંસ્કૃત ભાષામાં લખાયેલા છે. તો સંસ્કૃત ભાષામાં ની માહિતી અત્યારે હવે અહીંયા તમારે વંદના પાઠની શરૂઆતમાં, કોર્સની શરૂઆતમાં પહેલી તમારો લેસન છે વંદના. વંદના એટલે કોઈ પણ આપણે કાર્ય શરૂ કરીએ ત્યારે ભગવાનને પૂજા કરવામાં આવે છે કે ગુરુદેવનો મહિમા જે છે, ગુરુનો મહિમા છે એને સમજાવવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાની દેવી છે શારદા દેવી, મતલબ કે સરસ્વતી માતા, એની પણ વંદના કરવામાં આવેલી છે. તો આ 3 શ્લોક દ્વારા હું તમને માહિતી આપું છું. અને શ્લોક હવે પહેલો શ્લોક છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે પહેલા શ્લોકમાં કહેવામાં આવે છે કે ગુરુ બ્રહ્મા, ગુરુ છે એ બ્રહ્મ સ્વરૂપ, એ બ્રહ્માજીનું સ્વરૂપ છે, એ સ્વરૂપ સમાન ગુરુદેવ છે. ગુરુ વિષ્ણુ, કે ગુરુ છે કે જે આપણે શિક્ષા આપે છે એ ગુરુ છે, એ વિષ્ણુ ભગવાન સમાન છે. ગુરુદેવો મહેશ્વર, કે ગુરુદેવ જે છે એ મહેશ્વર મતલબ કે મહાદેવ સમાન છે. તો અહીંયા આ ત્રણેય દેવોની સાથે ગુરુદેવની તુલના કરવામાં આવે છે કે આ ત્રણેય દેવો સમાન ગુરુદેવ જે છે એમ અને અહીંયા વાત કરવામાં આવે છે. બીજી રીતે વાત છે કે ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુદેવ છે એ પરમ બ્રહ્મા, પરમેશ્વર છે, એનું સ્વરૂપ આપણે ગુરુદેવને જોઈએ છીએ. અહીંયા બીજો શ્લોક છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પહેલી લીટીમાં કહે છે વક્રતુંડ, વક્રતુંડ એટલે કે હે મહા મોઢાવાળા દેવ. બીજી આ છે મહાકાય, કે જેની કાયા, જેનું શરીર જે છે એ મોટું છે. સૂર્યકોટિ સમગ્ર, લાખો સૂર્યના કિરણો છે એવો સમપ્રભા, કે એનો પ્રભાવ છે, એનું તેજ છે એ લાખો સૂર્યના તેજ સમાન અહીં કહેવામાં આવે છે. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હે દેવ, હે ગણપતિ દાદા, કે મારા કાર્ય જે છે એ નિર્વિઘ્ન, કે મારા કાર્યમાં કોઈ પણ વિઘ્ન ન આવે એવા આશીષ આપો. સર્વ કાર્યેષુ સર્વદા, કે મારા કાર્યો સર્વદા હંમેશા માટે સફળ થાય એવા આશીર્વાદ આપો. ત્રીજો શ્લોક અહીંયા છે નમસ્તે શારદે દેવી નીરવ પુસ્તકાલયે વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. હે વિદ્યાની દેવી, તમને નમસ્તે હો. દેવી વીણા પુસ્તકાલયે, જે દેવીના હાથમાં એક હાથમાં વીણા છે અને એક બીજા હાથમાં પુસ્તક ધારણ કરેલું છે કે વીણા પુસ્તકાલયે. હે દેવી વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ન ભવ સર્વદા. હે દેવી સરસ્વતી, હું વિદ્યાનો આરંભ કરવા જઈ રહ્યો છું, તો હંમેશા માટે તમે મારા પર પ્રસન્ન રહેજો. તો આ 3 શ્લોક આમાં ગુરુદેવનો મહિમા બતાવવામાં આવે છે. બીજું છે કે બીજા શ્લોકમાં છે ગણપતિ દાદાનો જે વિઘ્નહર્તા છે એની વાત કરવામાં આવે છે. ત્રીજા શ્લોકમાં છે કે વિદ્યાની દેવી શારદા દેવી, કે સરસ્વતી દેવી છે એની વાત કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 3 શ્લોક છે એ તમારે તમારી પાકી નોટમાં કે સંસ્કૃતને અલગ અલગ બનાવવાની છે એ 3 શ્લોક છે એ તમારે 2 વાર લખવાના રહેશે અને પાકા કરવાના રહેશે. તો આજનું તમને